बुलावे। जल्दी आओ मामो मुक्ति करी आनंद की भरपूर थाओ। प्रभु तारे माटे पाप रूप थयो तारे साठे, पाप रहित प्रभु तारे माटे पाप रूप थयो तारे साठे। शापित थयो थंभ ऊपर ते, जल्दी आओ जल्दी आओ। माथे काटानो सहयो मुख पर कुछ कर थूकनो, पहरी मुकट माथे काटानो सहयो मुख पर कुछ कर थूकनो। दीदो थंब पर प्राण पोतानो, जल्दी आओ जल्दी आओ। थयो तारे वास्ते मध्यस्थ थयो, खंभ पर थे क्रूशित थयो तारे वास्ते मध्यस्थ थयो। गाटो पाड़ी प्राण छोड़ो क्या, जल्दी आओ जल्दी आओ। वाणी पालकनी आज सांभरवा, जल्दी आओ जल्दी आओ। प्रकट कराया सुनिया वो प्यारा सुपार,
प्रकट कराया जी। सुनिया वो प्यारा यीशु पास दिन आजे छे कृपानो जल्दी आवो जल्दी आवो। Thank you.
આ ભક્તિ સભામાં ભેટ કરવાની વચન આપવાની તક પ્રભુએ મને આપી માટે આભાર માનું છું ને પ્રભુની સ્તુતિ કરું છું. આવો આપણે ભક્તિ સભાની શરૂઆત કરીએ. પ્રભુનું વચન ગીતશાસ્ત્ર તેનો 5મો અધ્યાય અને તેની 1-3 કલમમાં આ પ્રમાણે જણાવે છે કે હે યહોવા, મારા બોલવા પર લખ, કાન લખ, મારા ચિંતન પર લક્ષ લગાડ. હે મારા રાજા અને મારા દેવ, મારી અરજ સાંભળ, કેમ કે હું તારી પ્રાર્થના કરું છું. હે યહોવા, સવારમાં તમારી પ્રાર્થના સાંભળશે, સવારમાં તે સ્થિર કરીને ઉત્તન્ન માટે હું તાકી રહીશ. પણ હું તો તારી પુસ્તક ઉપાથી તારા મંદિરમાં આવીશ, હું તારી ભીખ રાખીને તારા પવિત્ર મંદિર ભણી કરીને વજન કરીશ. આમેન આમેન. પ્રાર્થના જોડાઈએ, આરાધનાની પ્રાર્થના કરીએ. સનાતન ઈશ્વર, અમારા પ્રેમાન પ્રભુ, તમારી સ્તુતિ કરીએ છીએ, તમારી આરાધના કરીએ છીએ, તમારી પ્રશંસા કરીએ છીએ, તમારા ગુણગાન ગાઈએ છીએ. કેમ કે માન મહિમા સ્તુતિની યોગ્ય પરમેશ્વર, અનાદિકાળથી અનંતકાળ સુધી એવા ને એવા પરમેશ્વર, સમય બદલાય, સંજોગ બદલાય, પરિસ્થિતિ બદલાય, પણ કદી ના બદલાના એવા મારા પ્રભુ, આજે ફરીથી આજના ધન્ય દિવસે અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારી આરાધના કરીએ છીએ, તમારી પ્રશંસા કરીએ છીએ, તમારી તારીફ કરીએ છીએ, તમારા નામને ઊંચું ઉઠાવીએ છીએ. કેમ કે પ્રભુ, સ્તુતિની યોગ્ય, મહિમાની યોગ્ય, પ્રશંસાની યોગ્ય પ્રભુ તમે પોતે છો. તમે રાજાધિરાજ, રાજ રાજેશ્વર છો. તમે પોતે અમારા પ્રભુ, અમારા દેવ છો. આજે ફરીથી રવિ ભક્તિ સભામાં અમે જોડાયા છે ત્યારે પ્રભુ, આત્માથી તથા સત્યતાથી તમારું સ્તવન કરવા તમારી કૃપા અમને પૂરી પાડો. પ્રભુ તમે બોલો ને અમે સાંભળીએ, ને અમારો ગીતો, આરાધનાનો સમય, પ્રાર્થનાનો સમય, વચનનો સમય આશીર્વાદી બને, ને એમ પ્રભુ તમારા માટે અમારી પોતાની જાતને તૈયાર કરીએ તેવી કૃપા આપો. પ્રભુ પવિત્ર આત્મા દેવ, તમારા આત્માના અભિષેકથી તમે અમને ભરજો. અમે જ્યાં છે ત્યાં તમારું વચન અને તમારો આત્મા અમારામાં કાર્ય કરે માટે પ્રભુ સહાય કરજો. તમારા હાથમાં સોંપાતા અમારી આ પ્રાર્થના ઉદ્ધાર કરતા પ્રભુ શ્રી કૃષ્ણને લીધે સાંભળી અમારો સ્વીકાર કરો. આમેન આમેન. સમય આપણે સ્તુતિ આરાધનાના ગીતમાં જોડાવા માંગીએ છીએ. ગીત ગાઈશું અને પ્રભુની આરાધના કરીશું.
तो
પાને તેઓનો ગર્ભ શ્રમ તથા દુઃખ માત્ર છે, કેમ કે તે બેબી થઈ રહી છે ને અમે છોડી દઈએ છે. તો અમને અમારા દિવસ એવી રીતે કરવાને શીખવ કે અમને જ્ઞાનવાળું હૃદય પ્રાપ્ત થાય. સવારે સવારમાં તારી કૃપાથી અમને તૃપ્ત કર, જેથી અમે અમારા સર્વ દિવસો હર્ષ તથા આનંદમાં ગુજારીએ. જે દિવસોમાં તે અમને દુઃખી કર્યા છે અને જે વર્ષોમાં અમે પીડા ભોગવી છે તે પ્રમાણે તમને આનંદ પમાડ. તારા સેવકોને તારા કૃત્યો અને તેઓના દીકરાઓ પર તારો મહિમા દેખાવો. અમારા પર અમારા દેવ યહોવાની કૃપા થાવ અને તું અમારા હાથના કામ અમારે સારું સ્થાપન કર. હા, અમારા હાથના કામ તું સ્થાપન કર. આમેન, આમેન. આ વાર્તાથી પાપકુલની પ્રાર્થનામાં જોડાઈએ, પ્રાર્થના કરીએ. સનાતન ઈશ્વર, પેઢી દર પેઢી અમારો આશ્રય, પર્વતો ઉત્પન્ન થયા હતા ને પૃથ્વીને રચ્યા એ પહેલાથી અનાદિકાળથી અનંતકાળ સુધી એવા ને એવા પરમેશ્વર જે સમગ્ર મનુષ્ય જાતને પ્રેમ કરે છે, જે સમગ્ર મનુષ્ય જાતની ચિંતા કરે છે, જે સમગ્ર મનુષ્ય જાતની મુલાકાત અને સ્મરણ લે છે, એવા અમારા જીવનના સ્વામી, માલિક અને દેવ પ્રભુ, તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. અમારા પૂર્વજોના દેવ ઇબ્રાહીમ, ઈસા તથા યાકુબના દેવ અમારા પ્રભુ, આભાર માને છે આજના ધન્ય દિવસ માટે. જીવતાઓ ઉઠાડ્યા, જીવતાઓમાં અમને ગણ્યા, જીવતાઓની ભૂમિમાં અમને રાખ્યા, પ્રભુ આભાર માને છે. ગત આખું અઠવાડિયું તમે અમારી સાથે ને પાસે રહ્યા, વિવિધ કાર્યોમાં તમારી કૃપા, તમારી દોરવણી, તમારી સહાય, તમારી મદદ તમે અમને પૂરી પાડી, તમારો વિશ્વાસ પણ સતત અમારી સાથે રાખ્યો, પ્રભુ આભાર માને છે. વ્યક્તિગત રીતે પ્રભુ અમે તમારો આભાર માને છે, કુટુંબ તરીકે અમે તમારો આભાર માનીએ છીએ, મંડળી તરીકે અને સમાજ તરીકે પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ, કેમ કે પ્રભુ તમે પેઢી દર પેઢી અમારો આશ્રય થયા. આભાર માનીએ છીએ પ્રભુ, તમારી સ્તુતિ કરીએ છીએ. આજે ફરીથી આજના ધન્ય દિવસે આભાર સ્તુતિ કરવાની તક, આજનો ધન્ય દિવસ આભાર સ્તુતિ કરવાની, તમારા વચનોમાંથી ઉત્તેજન પ્રાપ્ત કરવાની, આજનો દિવસ પ્રભુ જીવા છે તેવા પ્રાર્થના સાથે તમને સોંપાવાની, આજનો દિવસ પ્રભુ તમારા વચનો દ્વારા અમારા જીવનોની આત્મા તપાસ કરવાની, ને આજનો દિવસ પ્રભુ અમારા માટે આભાર સ્તુતિ સાથે પાપોની કબૂલાત કરીને પ્રભુ તમારી સાનિધ્યમાં આવવાની તક તમે અમને આપી આભાર માનીએ છીએ. આભાર માનીએ છીએ પ્રભુ, તમે આશીષના સ્ત્રોત અને આશીર્વાદ આપનાર ઈશ્વર. અમારા વ્યક્તિગત જીવનોમાં, કૌટુંબિક જીવનમાં, મંડળી અને સમાજના જીવનોમાં પ્રભુ તમે આશીર્વાદ આપીને, તમે આશીર્વાદ આપનાર ઈશ્વર છો તેની અમને સતત ખાતરી અને પ્રતીતિ કરાવી પ્રભુ આભાર માનીએ છીએ. ને આભાર માનીએ છીએ આજે ફરીથી રવિ પ્રભાતે તમારા બાળકો તરીકે તમારા પવિત્ર ઘરમાં અમે જ્યાં છે ત્યાં પ્રભુ તમારી આરાધના માટે આભાર સ્તુતિ કરવા માટે, તમારી પ્રભુ તમારા વચનમાંથી ઉત્તેજન પ્રાપ્ત કરવા માટે તમે અમને તૈયાર કર્યા, આભાર માનીએ છીએ. તમારા વચનો માટે આભાર માનીએ છીએ, વચનની સમજણ માટે પ્રભુ અમે તમારા આભાર માનીએ છીએ. આ પૃથ્વી પર તમે અમને એકલા રહેવા દીધા નથી, માતા પિતા ભાઈ બહેનો સગા સ્ત્રીનો પ્રેમ પૂરો પાડ્યો છે, મંડળી સાથેની સંગત આપી છે, ડાયોસિસની વ્યવસ્થા આપી છે, પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ. ને તમારી પવિત્ર સાર્વત્રિક મંડળીમાં જે સ્થાન અને માન આપ્યું છે આભાર માનીએ છીએ. સાથે પ્રભુ આભાર માનીએ છીએ પવિત્ર આત્માની એ દોરવણીને માટે, સહાયને માટે પ્રભુ આભાર માનીએ છીએ, જે અમને હંમેશા તમારા વચનોમાં તે સાચી સમજણ આપે છે, અમને ગાઈડ કરે છે, લીડ કરે છે, અમને દોરવણી આપે છે. પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ, પ્રભુ આભાર માનીએ છીએ. અનેકવિધ ઉપકારો અને આશીર્વાદો તમે અમને આપ્યા, અમારા દેશને માટે, અમારા રાજ્યને માટે, અમારા શહેરને માટે પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ. સિનડની વ્યવસ્થાને માટે પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ. ભારતભરની અને વિશ્વભરની તમામ સાર્વત્રિક મંડળીને માટે પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ.
તમામ ધર્મ સ્વરૂપો અને વિશ્વાસી સમુદાયને માટે પ્રભુ અમે તમારો આભાર માંગે છે. તમારા નામની ઓળખ તમે અમને આપી પ્રભુ અમે તમારો આભાર માંગે છે. અને પ્રભુ ગીત શાસ્ત્ર 8 પ્રમાણે તમે અમારી મુલાકાત લેનાર ને અમારું સ્મરણ કરનાર ઈશ્વર બન્યા છો, આભાર માંગે છે. છતાં પણ પ્રભુ તમારું વચન કહે છે કે મારા પર થયેલા સર્વ ઉપકારોનો હુસ્સો બદલો આપો. પરપરના પાપી અને ઘડી ઘડીના ગુનેગાર છે, વાણી વિચાર અને વર્તનથી હંમેશા પ્રભુ તમારી સામે થયા છે. અમે પાપ કરીને પ્રભુ તમને દુઃખી કર્યા છે. અમારું જીવન એવું નથી કે જે પ્રભુ તમને ગમે. અમારી વાણી વિચાર વર્તન એવું નથી કે જે પ્રભુ તમને ગમે. છતાં પણ અમને પ્રેમ કરનાર, અમારી સંભાળ રાખનાર, અમારી સહાય કરનાર, અમને ઉત્તેજન આપનાર, અમને ઉચકી લેનાર અમારા પ્રભુ. શિષ્યો પોકારી ઉઠ્યા કે પ્રભુ અમે કોની પાસે જઈએ, કેમ કે અનંત જીવનની વાતો એ તો તારી પાસે છે. પ્રભુ તમે કહ્યું કે મારી પાસે આવનારને હું કદી પણ કાઢી મૂકીશ નહીં. અને જેવા છે તેવા પ્રભુ તમારી પાસે આવ્યા છે. તમારા દીકરા પ્રભુ શ્રી કૃષ્ણ રક્તનો છંટકાવ તમે અમારા પર કરો, અમને સ્પર્શ કરો પ્રભુ, અમને શોધ કરો. ને આજે ફરીથી તમારા વચન માટે તમે અમને તૈયાર કરો. અમારા પર થયેલા ઉપકારો આશીર્વાદો માટે આભાર માનતા, તમારા તરફથી મળતી પાપની માફીની ખાતરી અને અનુભવને માટે આભાર માનતા, અમારા જીવનોને તમારા સલામત ભુજોમાં સોંપતા, અમારી આભાર સ્તુતિ પાપ કુલતી પ્રાર્થના મારા ઉદ્ધાર કરતા પ્રભુ શ્રી કૃષ્ણને લીધે સાંભળી અમારો સ્વીકાર કરો. આમેન, આમેન. સમય ખાસ આપણે સ્તુતિ આરાધના ગીતોમાં જોડાવા માંગીએ છીએ. ગીત ગાઈશું ને પ્રભુની આરાધના કરીશું. પ્રભુની સ્તુતિ કરે, પ્રભુની આરાધના કરી. અને પ્રભુનું વચન એવું કહે છે કે યહોવા મારો પાળક છે તેથી મને કશી ખોટ પડશે નહીં. અને ખરેખર જો આપણો પાળક યહોવા છે તો આપણને કોઈ પણ વાનાની ખોટ પડવાની નથી. હાલેલુયા. આવો પ્રભુની સ્તુતિ કરતા, પ્રભુની આરાધના કરતા આપણે ગીત ગાઈશું. યેસુ એ સચ્ચા ગડરિયા, ઉસકી હમ ભેડે હૈ. ચરાયો મેં, હમે ચરાતા હૈ.
પ્રભુના આંગણામાં એક દિવસ એ બીજા હજાર દિવસો કરતાં શ્રેષ્ઠ છે. અને પ્રભુનું વચન એવું કહે છે કે તેની કૃપાને લીધે અમે નાશ પામ્યા નથી. આ પ્રભુની કૃપાને લીધે આજનો આ દિવસ પ્રભુએ આપણા જીવનમાં આપણને દેખાડ્યો છે. આવો પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ, અને પ્રભુની સ્તુતિ કરતાં આપણે ગીત ગાઈશું, હો તેરી સ્તુતિ ઓર આરાધના. પવિત્ર આ સમયે અમે તમારી પાસે આવીએ છીએ. આ અમારી આરાધનાના
અર્પણ તમારી આગળ અમે મૂકીએ છીએ, અને એની સાથે અમે અમારું જીવન પણ તમારી આગળ મૂકીએ છીએ. આ પિતા, તમે અમારું જીવન કબૂલ કરો પ્રભુ ઈસુના નામમાં, આમેન. Thank you.
સ્તોત્રમાં જોડાઈશો. મારે માટે ફરીથી ગા જીવન શબ્દો જોવાને તે શબ્દો ફરજ વિશ્વાસી કો સુંદર શબ્દો અજબ શબ્દો અજબ જીવન શબ્દો સુંદર શબ્દો અજબ શબ્દો અજબ જીવન શબ્દો. Oh, Avinashi, Avinashi.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના વિજયવંત પ્રેમી નગરોના નામમાં આપ સર્વનો ઓનલાઈન વર્શિપ સર્વિસની અંદર આવકાર કરતા આનંદના હર્ષની લાગણી અનુભવું છું. મારી પ્રભુની પ્રાર્થના છે કે આગામી દિવસોમાં અને સમયોમાં પણ પ્રભુ આપની સાથે પાસે રહે, સહાય તથા મદદ કરે, એની કૃપા આપે, એની આશીષ આપે, ઉત્તમ ઉત્તમ આશીર્વાદોથી પ્રભુ તમને સન્માનિત કરે એ મારી પ્રભુને પ્રાર્થના છે. આપ સર્વ જાણો છો તે પ્રમાણે કે કોરોનાનો કહેર ફરી પાછો વર્તાવાની શરૂઆત થઈ ગઈ છે. 1400+ કેસીસની નોંધણી ગુજરાતમાં થઈ. અમદાવાદ, સુરત, બરોડા એવા મેગા સિટીની અંદર ફરી એકવાર આંકડા વધતા ગયા, ટેન્શનનું માહોલ ઊભું થયું છે અને રાત્રિ કર્ફ્યુ લોન્ચ કરવામાં આવ્યો. હોસ્પિટલોની અંદર પેશન્ટોની સંખ્યા વધતી જાય છે. યુ નો એવરીથિંગ, રાઈટ? ઇટ ઇઝ અ સિરિયસ મેટર ફોર યુ એન્ડ મી ઓલ, એન્ડ ઇટ ઇઝ ઇન ધીસ કોન્ટેક્સ્ટ. આવો આપણે સતત સાવચેત રહીએ, સતર્ક રહીએ, સરકારશ્રીને જે કંઈ પણ ગાઈડલાઈન આપવામાં આવી છે એ ગાઈડલાઈનની અંદર આગળ વધીએ એ ઈચ્છવાજો ગણાશે. એકબીજાને માટે પ્રાર્થના કરવાનું પણ ચાલુ રાખીએ એ પણ ઈચ્છવાજો ગણાશે. અને તેથી કરીને પૂરેપૂરી કાળજી સાથે આ અઘરી પળને આપણે સાથે મળીને ફેસ કરીએ અને એમાંથી ફરી પાછા નોર્મલસી પર આવીએ એવી પ્રભુને યાચના પણ કરીએ. જેઓ ફ્રન્ટલાઈનની અંદર રહીને સેવા કરી રહ્યા છે તેવા સર્વ મિત્રોને માટે તમે ખાસ પ્રાર્થના કરશો એવી વિનંતી આ સમયે હું કરવા જઈ રહ્યો છું. ગયા રવિવારે મેં વેક્સિનની વાતનો ઉલ્લેખ કરેલો. જેથી કરીને એક અદ્ભુત નજાય જેવી વ્યવસ્થા શરૂ થઈ છે અને એ સંદર્ભમાં તમે સહભાગી બની શકો છો. આપના સ્થાનિક જે ડૉક્ટર્સ હોય એની કન્સલ્ટેશન કરવું હોય તો કરી શકાય, સલાહ લઈ શકાય અને એ પછી અચૂક વેક્સિન લઈને પ્રિકોશન લેવાની આ વાત આવે છે. એટલે પ્રાર્થના સાથે તમે એ પણ વિચારી શકો. આ સાથે સાથે જણાવવાનું કે જે પરિસ્થિતિ સર્જાઈ છે, અમુક જગ્યાએ રાત્રિ લોકડાઉન પણ મૂકવામાં આવ્યું છે, કર્ફ્યુ મૂકવામાં આવ્યો છે અને તેથી કરીને એવા સંદર્ભની અંદર જે દુઃખ સહન સપ્તાહની મિટિંગ 28મી તારીખથી 4 એપ્રિલ સુધી શરૂ થશે, એનો અત્યારે આવતા રવિવારથી દુઃખ સહન સપ્તાહની મિટિંગ
પામ સન્ડેની શરૂઆત થશે. સમગ્ર સપ્તાહ દરમિયાન મિટિંગો ચાલશે અને તેથી કરીને આ વખતે અમદાવાદ, બરોડા એવા જુદા જુદા સ્થળે કદાચ એ સામૂહિક જે મિટિંગો ચાલવાની હતી એ નથી ચાલવાની, બાળક મંડળે નિર્ણય લીધેલો છે. અને તેથી કરીને આ સબ વર્ષે પણ આપણે ઓનલાઈન દુઃખ સહન સપ્તાહની મિટિંગ ચાલુ રાખવાનો નિર્ધાર કરેલો છે. પ્રાર્થના સાથે અદ્ભુત અને જાહેર જેવી વ્યવસ્થાઓ નિર્ધાર કરવામાં આવેલી છે. ગુજરાત ડાયોસિસના વન ઓફ ધ લર્નેડ અને લીડિંગ સિનિયર મોસ્ટ પાળકમાંના એક પાળક રેવરન રોબિન્સન ક્રિશ્ચિયન સાહેબ, કે જેમણે પોતે હમણાં જ PhD કર્યું છે પ્રીચિંગ ડિપાર્ટમેન્ટમાં, એક્સપોઝિટરી પ્રીચિંગની અંદર, અને પ્રભુને મહિમાને માટે દુઃખ સહન સપ્તાહની રાત્રિ સભાઓની અંદર રેવરન રોબિન્સન ક્રિશ્ચિયન સાહેબ, કે જેઓ હાલમાં અમદાવાદની CTM ટ્રિનિટી ચર્ચની અંદર બાળક તરીકે સેવા આપે છે, પોતાનો ડૉક્ટરનો જે થિસિસ હતો તે એમણે સબમિટ કરી દીધો છે. વી આર વેઇટિંગ ફોર ધ રાઇટ ટાઈમ કે એ અપ્રૂવ થાય એટલે રેવરન ડૉક્ટર રોબિન્સન ક્રિશ્ચિયન સાહેબની વાત આવશે. અને આ દિવસોમાં સપ્તાહ દરમિયાન રેવરન રોબિન્સન ક્રિશ્ચિયન સાહેબ વચનની સેવા લાવશે. પ્રાર્થના સાથે તમે તેમાં સહભાગી બનશો. આઈ એમ વેરી મચ શ્યોર કે પ્રભુ એના દાસનો ભરપૂરીપણામાં ઉપયોગ કરવા જઈ રહ્યા છે અને તમે તેમને માટે ખાસ પ્રાર્થના કરશો એવી વિનંતી આ સમયે હું કરવા જઈ રહ્યો છું. આ ઉપરાંત અલગ અલગ મંડળીના ક્વાયરો, પછી રાજકોટનું હોય કે વલસાડનું હોય કે દાહોદનું હોય કે અલગ અલગ મંડળી, બહુ જ પ્રાર્થના સાથે આ સમગ્ર દુઃખ સહન સપ્તાહના સપ્તાહ દરમિયાન રોજ સાંજે 7 થી 7:30 ક્વાયરની સેવાઓ આપશે. ત્યારબાદ 7:30 થી 8 એ ભજન સેવા ચાલશે અને 8 વાગ્યાથી 9 વાગ્યા સુધી રેવરન રોબિન્સન ક્રિશ્ચિયન સાહેબ ભજનની સેવા આપશે. એટલે બહુ જ પ્રાર્થના સાથે તૈયારી કરવામાં આવી રહી છે. અને આપણા વિશ્વાસી ભાઈ બહેનો બહુ જ બિઝી હોવા છતાં સમય ફાળવીને એઓ પ્રેક્ટિસ કરી રહ્યા છે, વિડીયો રેકોર્ડિંગ કરી રહ્યા છે, જે આખું જે ખાસ પ્રકારના ગીતોનું જે રેકોર્ડિંગ થવું જોઈએ એ થઈ રહ્યું છે. દે આર વર્કિંગ હાર્ડ ટુ મેક શ્યોર કે 2021ની દુઃખ સહન સપ્તાહની મિટિંગ એ આપણા બધાને માટે બહુ જ આનંદ અને આશીર્વાદ લાવનારું કારણ બની જાય. આ ઉપરાંત ફર્સ્ટ ટાઈમ ગુડ ફ્રાઈડેના દિવસે ટ્રેડિશનલ ચર્ચિસની અંદર જેઓ વડીલ છે તેઓને ખબર હશે કે દર શુક્રવાર ગુડ ફ્રાઈડેના દિવસે, શુક્રવારના દિવસે બપોરે 12 થી 3ના સમયગાળા દરમિયાન 7 વાણી પર અભ્યાસ કરવામાં આવતો હતો. પ્રભુ ઈસુ ખ્રિસ્તના વધસ્તંભના ઉચ્ચારેલા છેલ્લા 7 વાક્યો. અને આ વખતે ફરી એકવાર સમર્પિત એવા સેવકોની યાદી આપ જોઈ શકશો, આપની પાસે અમે મોકલવાના છે ઓનલાઈન. એવા એ બિશપ પોલ ચૌહાણ સાહેબની વાત હોય કે બિશપ માલવિયા સાહેબની વાત હોય કે રેવરન ડૉક્ટર નિકોલસ પરમાર સાહેબની વાત હોય, રેવરન ડૉક્ટર હેમંત પરમાર સાહેબની, એવા ઘણા બધા પ્રભુના સેવકો એ 7 વાણી પર ગુડ ફ્રાઈડેના દિવસે બપોરે 12 થી 3ના સમયગાળા દરમિયાન લાઈવથી ખાસ પ્રકારની ઓનલાઈન એ મિટિંગનું આયોજન કરેલું છે. એમાં પણ આપ સહભાગી બનજો. સમથિંગ ડિફરન્ટ, સમથિંગ યુનિક. ઇવેન્ચ્યુઅલી આ સંગત સભા મને અને તમને આપણા બધાને માટે આનંદ અને આશીર્વાદ લાવનારું કારણ બને એ જ દર્શન છે, એ જ સમજણ છે. પામ સન્ડે, ગુડ ફ્રાઈડે અને ઈસ્ટરની ભજન સેવામાં વચનની સેવાની જવાબદારી મેં સ્વીકારી છે, મારા માટે પણ પ્રાર્થના કરશો. અને એ રીતે સવારની ભજન સેવા જે 3 છે એમાં હું પોતે વચનની સેવા લાવવાનો છું. એવી અલગ અલગ પાત્રોને જવાબદારી સોંપી છે. મેં અગાઉ પણ તમને કહ્યું છે કે ગુજરાત ડાયોસિસની અંદર એટલા બધા રિસોર્સિસ છે કે ન પૂછો. એન્ડ આઈ એમ હિયર ટુ આઈડેન્ટિફાય ધેર ટેલેન્ટ્સ, એબિલિટીઝ, સ્કિલ્સ એન્ડ ધેર કમિટમેન્ટ. અને પછી એક પછી એક સેવકોને મેક્સિમમ ઓપોર્ચ્યુનિટી આપવાનો યત્ન કરી રહ્યા છે. છેલ્લા 2 વીકથી આપ જોયું હશે તે પ્રમાણે ગુજરાત ડાયોસિસના નવી પેઢીના બાળક સાહેબોને અમે પ્રમોટ કરી રહ્યા છે, તો ઓપોર્ચ્યુનિટી આપી રહ્યા છે કે જેથી, અને તમે જોઈ રહ્યા છો બાઇબલ સ્ટડી સોમથી ગુરુના દિવસો દરમિયાન 4 નવા બાળક સાહેબો હમણાં જ કદાચ તેઓ અભ્યાસ કરીને નીકળ્યા હોય, ફ્રેશ હશે, બહુ એક્સપિરિયન્સ નહીં હોય, બહુ એક્સપોઝર નહીં હોય, પણ ધીસ વિલ હેલ્પ ધેમ. અને
એટલા બધા તાલુકા તમે જોયું હશે, તમે પોતે એપ્રિશિએટ કરો છો. થેન્ક યુ સો મચ. તમારી કોમેન્ટ્સ દ્વારા સેવકોને ઉત્તેજન મળે છે, આપને બહુ બહુ આભાર. ગયા વીકમાં તમે જોયું હશે અઘરા અઘરા વિષયો પસંદ કરીને જોવાનો આઈડિયા છે. This is what we all can do to eat together. અને પ્રભુ આવી અદ્ભુત અને અજાયબ જેવી સેવામાં આપનો પણ ઉપયોગ કરવાનું ચાલુ રાખે, આપને પણ એની બહુ જ અદ્ભુત અને અજાયબ જેવી આશીષ આપે એવી મારી પ્રાર્થના સુખે છે. એકબીજાને માટે પ્રાર્થના કરવાનું ચાલુ રાખશો. દુઃખ સહન સપ્તાહની મિટિંગની અંદર હું પોતે CNI દાહોદ મંડળીની અંદર વચનની સેવાને માટે આખા સપ્તાહ માટે હું જવાનો છું. ખાસ પ્રાર્થના મારા માટે પણ કરશો કે પ્રભુ એ વચનની સેવાને માટે ઉપયોગમાં લે મને એના પાત્ર તરીકે. બીજા ઘણા બધા સેવકો જશે એમને પણ તમે તમારી પ્રાર્થનામાં યાદ રાખશો. ફરી એકવાર આજની ઓનલાઈન વર્શિપ સર્વિસની અંદર આપ જોડાયા છો, આપ સૌનો બહુ બહુ આભાર. આવો એકબીજાને પ્રાર્થના દ્વારા ઉત્તેજન આપવાનું ચાલુ રાખીએ. થેન્ક યુ સો વેરી મચ એન્ડ ગોડ બી વિથ યુ એન્ડ ગોડ બ્લેસ યુ ઓલ. તમારી અદ્રશ્ય પવિત્ર અને ગૌરવવાન હાજરીમાં અમે અમારો મસ્તો કરવામાં આવ્યા છે. પ્રભુ તમારી સ્તુતિ કરીએ છીએ, તમારી પ્રશંસા કરીએ છીએ, તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. ફરી પ્રભુ આજના ધન્ય દિવસે તમારા પવિત્ર ઘરમાં તમારું પવિત્ર નામ લેવાને માટે તમારી કૃપા અમને આપી. પ્રભુ મારી અંતરની પ્રાર્થના છે, અમારી મધ્યસ્થી, અમારી વિનંતી, અમારી આજીજી, અમારા કલાવાલા પ્રભુ તમારી સમક્ષતામાં અમે લાગીએ છીએ. કેમ કે પ્રભુ તમે અમારી પ્રાર્થના સાંભળનાર અને તેનો પ્રત્યુત્તર આપનાર ઈશ્વર છો. પ્રભુ તમે વચન આપ્યું છે કે તેઓ બોલતા હશે એટલામાં હું તેઓનું સાંભળીશ. અમારી પ્રાર્થના છે પ્રભુ અમારી ગુજરાત ડાયોસિસને માટે, માનવ નિશવ સાહેબ તેમના પરિવારને માટે, તમામ અધિકારી ગણને માટે પ્રભુ અમારી અંતરની પ્રાર્થના છે. ગુજરાત ડાયોસિસની તમામ મંડળીઓને માટે, તમામ ધર્મસેવકો માટે, તમામ વિશ્વાસી સમુદાયને માટે પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ. ડાયોસિસની વ્યવસ્થાને માટે, મંડળીની વ્યવસ્થાને માટે પ્રભુ તમારો આભાર માનતા મારી પ્રાર્થના છે. પ્રભુ જે જવાબદારી વિશ્વાસુ પણે માનવ નિશ્વ સાહેબ, ઉપાધ્યક્ષ સાહેબ, સેક્રેટરી સાહેબ, ટ્રેઝરર સાહેબને તમે સોંપી અત્યાર સુધી પ્રભુ સેવાના પાત્રો તરીકે તમે આશીર્વાદિત કર્યા છે. ઘણા બધા જીવનોના બાંધકામમાં પ્રભુ તમે તમારા વાલાઓનો ઉપયોગ કર્યો છે. પ્રભુ ધન્યવાદ આપતા અમારી પ્રાર્થના છે પ્રભુ તમે તમારા વાલાઓને પ્રભુ તમે સંભાળજો, સેવાઓને આશીર્વાદિત કરજો, એ જીવનોને આશીર્વાદિત કરજો, અને પ્રભુ એ રીતે તમારો મહિમા થાય એવી અમારી પ્રાર્થના છે. તેમના પરિવાર પર તમારી આશીષ થવા દેજો પ્રભુ. ડાયોસિસ તરીકે જે કે પણ નિર્ણય લેવાય પ્રાર્થના સાથે, એ નિર્ણય પર તમારી આશીષની મોહર માંડજો એવી અમારી અંતરની પ્રાર્થના છે. બહુ મોટી જવાબદારી પ્રભુ તમને સોંપી છે, ત્યારે તમે એમની સાથે રહેજો. પવિત્ર આત્મા દેવ તમારું જ્ઞાન, તમારું જ્ઞાપન રોજ રોજ આપતા તમારામાં આગળ વધારજો એવી અમારી અંતરની પ્રાર્થના છે. સાથે પ્રભુ ગુજરાત ડાયોસિસની હદમાં આવેલી તમામ મંડળીઓને માટે, તમામ ધર્મ સ્વરૂપોને માટે, તેમના પરિવારને માટે પ્રભુ આભાર માનતા અમારી અંતરની પ્રાર્થના છે. તમામ વિશ્વાસી સમુદાયને માટે અમારી પ્રાર્થના છે. ગુજરાત ડાયોસિસના 18 વિભાગને માટે, 18 વિભાગના તમામ એરિયાડી સાહેબોને માટે, તમામ પાસ્ટોરેટને માટે, શાખા મંડળીઓને માટે પ્રભુ અમે તમારો આભાર માનતા અમારી પ્રાર્થના છે. પ્રભુ તમે તમારી મંડળીની ને તમારા લોકોની તમે મુલાકાત લેવાનું ચાલુ રાખો, તમારી આશીષ તમે આપો, ને પ્રભુ તમે પોતે તમારા લોકોની મુલાકાત લેનાર ઈશ્વર છો એની સતત ખાતરી કરાવો. તમામ વિશ્વાસી સમુદાય પર તમારી આશીષ થવા દો એવી અમારી અંતરની પ્રાર્થના છે પ્રભુ. અમારી અંતરની પ્રાર્થના છે. માર્ચ 21 2020 ના સમયને યાદ કરીએ, ને આજે ફરીથી 21 માર્ચ 2021 ને યાદ કરીએ.
એ કોરોનાના કારણે થયેલું એ લોકડાઉન એક વર્ષના સમયમાં ઘણી બધી સમસ્યામાંથી મુશ્કેલ પરિસ્થિતિમાંથી અલગ અલગ સંજોગોમાંથી પ્રભુ અમારે પસાર થવું પડ્યું, પણ એમાં પણ પ્રભુ તમે અમારા દેવ બન્યા, અમારો આશ્રય બન્યા, અમારા માટે સંતાઓની જગા બન્યા, અમને ઉચકી લેનાર ઈશ્વર બન્યા, અમારું રક્ષણ કરનાર ઈશ્વર બન્યા, અમારી મુલાકાત લેનાર ઈશ્વર બન્યા, સર્વને માટે અમે પ્રભુ ધન્યવાદ આપીએ છીએ. અમારી પ્રાર્થના છે પ્રભુ ફરીથી મારા દેશમાં જે કોરોનાની પરિસ્થિતિ વધતી જાય છે, મારા દેશ, અમારા રાજ્ય, અમારા શહેર, ત્યારે પ્રભુ તમારી આગળ અમે આજીજી અને કાલાવાલા કરીએ છીએ. પ્રભુ અમારા દેશ પર, અમારા રાજ્ય, અમારા શહેર પર, પ્રભુ તમારા લોક પર તમે આશીષ કરો, તમારો સ્પર્શ કરો. પ્રભુ કોરોનાની પરિસ્થિતિમાં તમારી હિંમત તમે આપો. જેઓ પ્રભુ કોરોનાના કારણે સારવાર લઈ રહ્યા છે, હોસ્પિટલમાં છે યા ઘરે છે, ક્વોરન્ટાઈન થયા છે, પ્રભુ તમારા વિંધાયેલા હાથનો સ્પર્શ કરો. સાજા પણ આપીને પ્રભુ ગીતશાસ્ત્ર 41 નો આશીર્વાદ આપો, બીમારીના બિછાના પર યહોવા તેનો આધાર થશે, પ્રભુ તમે તેમનો આધાર બનો, એવી મારી અંતરની પ્રાર્થના છે. કોરોના વોરિયર્સને તમારા હાથમાં સોંપીએ, મેડિકલ ક્ષેત્રમાં રહીને, પોલીસ ખાતાના ક્ષેત્રમાં રહીને, શૈક્ષણિક ક્ષેત્રમાં રહીને, ગવર્મેન્ટ ઓફિસર્સ તરીકે પ્રભુ જેવો જેવો કોરોના વોરિયર્સ તરીકે સેવા આપે છે, તમે તેમની સેવાઓને આશીર્વાદિત કરતા પ્રભુ તમારું રક્ષણ તમે પૂરું પાડો, એવી મારી અંતરની પ્રાર્થના છે. કોરોનાની પરિસ્થિતિમાં ઘણા બધા અમારા વાલાઓને પ્રભુ અમે વિદાય આપી, પણ પ્રભુ એ વિદાયના સમયને, એ સમયને પણ પ્રભુ તમે સાચવ્યો, સહાય કરી, મદદ કરી, અમને ઉચકી લીધા, અમને આશ્વાસન આપ્યો, દિલાસો આપ્યો, હોપ આપી, પ્રોત્સાહન આપ્યો, અમારા આંખોના આંસુ લૂછનાર ઈશ્વર તમે બન્યા, અમારી પ્રાર્થના છે. તમામ દુઃખિત પરિવારને પ્રભુ તમે મુલાકાત લેજો, તમારું રક્ષણ પૂરું પાડજો, એવી મારી અંતરની પ્રાર્થના છે. કોરોનાની પરિસ્થિતિમાં પ્રભુ ફરી તમારી હિંમત તમે અમને આપજો, તમારા પર શ્રદ્ધા રાખવા, તમારા પર ભરોસો રાખવા તમારી કૃપા અમને આપજો, એવી મારી અંતરની પ્રાર્થના છે. અમારી સ્થાનિક મંડળીઓ અને તમામ સભાસદો, વિશ્વાસી સમુદાય, તમામ પરિવાર પર તમારી આશીષ થવા દેજો પ્રભુ. લેન્ટના દિવસોમાં જે પસાર થઈ રહ્યા છે, ત્યારે અમારી દ્રષ્ટિ અમારા ઉદ્ધારના પ્રભુ યેશુ ખ્રિસ્ત તરફ કરવા તમારી કૃપા અમને પૂરી પાડો, એવી મારી અંતરની પ્રાર્થના છે. જ્યાં જ્યાં જેવા સમયમાં તમારા વચનની જરૂર પડે, ત્યાં ત્યાં વચનો દ્વારા પ્રભુ તમે અમારી સાથે વાત કરો, અમને તૈયાર કરો, તમારી કૃપા અમને પૂરી પાડો, એવી મારી અંતરની પ્રાર્થના છે. એ વચનોનો આશરો લેવા તમારી કૃપા આપો, પ્રાર્થનાનો આશરો લેવા પ્રભુ તમારી કૃપા અમને પૂરી પાડો, તમારી સાનિધ્યમાં આવવા પ્રભુ તમારી કૃપા આપો, અને તમારામાં જે સલામતી છે એ સલામતીનો અનુભવ કરવા તમારી કૃપા અમને પૂરી પાડો, એવી મારી અંતરની પ્રાર્થના છે. ગુજરાત ડાયોસિસ દ્વારા ચાલતી તમામ સેવા પ્રવૃત્તિ ઉપર પ્રભુ તમારી આશીષ થવા દો પ્રભુ. જીએસટીની સેવાને માટે પ્રિન્સિપલ સાહેબ, પ્રોફેસર સાહેબો, તમામ વિદ્યાર્થી મિત્રો પર તમારી આશીષ થવા દેજો. એ સેવા થકી પ્રભુ ઘણા બધા પાળકોને પ્રભુ તમારી આશીષ આપો. સાથે પ્રભુ મારી પ્રાર્થના છે જીવનભાની સેવાને માટે, અમારી પ્રાર્થના છે આઈટીસી દુસરિયાની સેવાને માટે, કાઉન્સેલિંગની સેવાને માટે, પ્રાર્થના ભવનની સેવાને માટે, ગ્લાસ્કો કેર સેન્ટરની સેવાને માટે, પ્રભુ શૈક્ષણિક ક્ષેત્રની જે સેવા છે તેના માટે, દર્શન અને દિશા પ્રોજેક્ટને માટે પ્રભુ મારી પ્રાર્થના છે. પ્રભુ તમારી કૃપા તમે પૂરી પાડો, અને સાથે સાથે ટ્રાઇબલ મિશનની જે સેવા છે તેના માટે મારી પ્રાર્થના છે. પ્રભુ મારી પ્રાર્થના છે ગુજરાત ડાયોસિસની તમામ કાર્યવાહક સમિતિને માટે, તમામ હોદ્દેદાર સાહેબોને માટે, તમામ સ્ટેન્ડિંગ કમિટીને માટે, કન્વીનરને માટે, આગેવાનોને માટે તમારી કૃપા ચાહીએ છે. સેવાઓને આશીર્વાદિત કરો, એવી મારી અંતરની પ્રાર્થના છે.
28 માર્ચ થી 4 માર્ચ દરમિયાન જે લોકસંગ સપ્તાહની મીટિંગ જ્યાં જ્યાં થશે, પ્રભુ તમારી આગેવાનીને તમારી આશીષ ચાહીએ છે, વચનના પાત્રોને પ્રભુ તમારી આશીષ અને તમારા જ્ઞાનથી તમે ભરજો, તમારી કૃપા તમે પૂરી પાડજો, ને એ સમય અમારા માટે આશીષનો સમય બને. ઓનલાઈન સભા ચાલે યા ચર્ચમાં સભા ચાલે, દરેક પર તમારી આશીષ થવા દેજો, ને તમારું વચન અમારી સાથે વ્યવહાર કરે એવી કૃપા થવા દેજો, એવી અમારી અંતરની પ્રાર્થના છે. અમારી અંતરની પ્રાર્થના છે પ્રભુ, મારા દેશને માટે, મારા દેશના આગેવાનો માટે, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, વડાપ્રધાન, તમામ મંત્રીગણ માટે, લોકસભા, રાજ્યસભા, વિધાનસભાના આગેવાનો માટે તમારી કૃપા ચાહીએ છે. તમારું જ્ઞાન અમારું આપવા નાખો. બદલાતી જતી રાજકીય પરિસ્થિતિમાં, ભૌગોલિક પરિસ્થિતિમાં, આર્થિક પરિસ્થિતિમાં, પ્રભુ રાજકીય પરિસ્થિતિમાં ખાસ તમારી કૃપા અમે ચાહીએ છે. મારા દેશ પર, મારા રાજ્ય, મારા શહેર પર પ્રભુ તમારી શાંતિ થવા દો. ને મુલાકાત લેનારી શું તમે, અમારા દેશ, તમારા રાજ્ય, અમારા શહેરની તમે મુલાકાત લો, તમારી આશીષથી ભરો એવી અમારી અંતરની પ્રાર્થના છે. અમારી પ્રાર્થના છે સિનર્ડ માટે, મોડરેટર સાહેબ, ડેપ્યુટી મોડરેટર સાહેબ, જનરલ સેક્રેટરી, ટ્રેઝરર સાહેબ, ભારતભરની તમામ ડાયોસિસને માટે, ચર્ચ ઓફ નોર્થ ઇન્ડિયા અને ચર્ચ ઓફ સાઉથ ઇન્ડિયાને માટે, તમામ માનમંડ બિશપ સાહેબ તેમના પરિવારને માટે, તમામ ધર્મસ્થ લોકો ને વિસ્તાર વિશ્વાસી સમુદાયને માટે તમારી કૃપા ચાહીએ છે. પ્રભુ તમે મુલાકાત લેવાનું ચાલુ રાખો. આ સમયમાં અમારી પ્રાર્થના છે પ્રભુ, જેઓ સતાવણીનો સામનો કરી રહ્યા છે, જેઓ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, પ્રશ્નો અને પરિસ્થિતિની સામે ડરી રહ્યા છે, ઝઝૂમી રહ્યા છે, જેઓ એકલતા ગમકીનીમાં છે, અલગ અલગ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે, પ્રભુ તમે તેમની મુલાકાત લો, તમે તેમનો આશ્રય બનો એવી મારી અંતરની પ્રાર્થના છે. આજે ફરીથી પ્રભુ અમારી જાતોને તમારા હાથમાં સોંપીએ છીએ. ઈસુ તમે અમારી મુલાકાત લો, વ્યક્તિગત રીતે અમારી, અમારા કુટુંબની, અમારી મંડળની, અમારા સમાજની, અમારા દેશની પ્રભુ તમે મુલાકાત લો, ને તમારી શાંતિથી, તમારી આશીષથી તમે ભરો એવી મારી અંતરની પ્રાર્થના છે. જીવોને માટે પ્રાર્થનાની જરૂર છે, તેઓને માટે મારી પ્રાર્થના છે. પ્રભુ તમે તેમને સ્પર્શ કરો, તમારી કૃપા આપો એવી પ્રાર્થના છે. ફરીથી આભાર માનતા અમારી વિનંતી, અમારી મધ્યસ્થી, અમારા કલાવાલા પ્રભુ તમારી સમક્ષ સમાન આપીએ છે. નિવૃત્ત બાળક સાહેબો માટે, તેમના પરિવારને માટે તમારી કૃપા ચાહીએ છે. પ્રભુ તમે સંભાળજો. અમારા માનમાં નિવૃત્ત બિશપ સાહેબ તેમના પરિવારને પ્રભુ તમારા હાથમાં સોંપીએ છે. તમારી કૃપા આપો, તમે મુલાકાત લેવાનું ચાલુ રાખજો એવી અમારી અંતરની પ્રાર્થના છે. અમારી પ્રાર્થના અમારા મધ્યસ્થાના પ્રભુ યેશુ ખ્રિસ્તને લીધે સાંભળી અમારો સ્વીકાર કરવાનો. આમેન. સમય વચન તરફથી એક પહેલાં સ્પેશિયલ ગીતમાં આપણે જોડાઈશું અને ગીત સાંભળતા પ્રભુની સ્તુતિ કરીશું. દુઃખ સ્વામી અમારા ભૂલો ન તુજ દુઃખ સ્વામી અમારા પ્રભુ
જીવનના પ્રભુ, વચનો તમારા છે, મર્મ તમારા છે, નમે તમારા બાળકો છે. તમારું વચન સાંભળવા, ગ્રહણ કરવા અને તેને લાગુકરણ કરવા તમારી કૃપા કરો. પવિત્ર આત્મા દેવ, તમારા આત્માના સામર્થ્યથી તમે એમને ભરો ને જેવું છે તેવું વચન સ્વીકારીને અમારા જીવનમાં લાગુકરણ કરીએ ને તમારી સાથેના સંબંધમાં ફરીથી પૂર્ણ જીવિત થઈએ માટે પ્રભુ સહાય કરજો. બોલનાર પાત્ર અને સાંભળનાર પાત્રોની સાથે તમે સતત વ્યવહાર કરજો. તમારા હાથમાં મારા જીવનનો સ્વપ્ન રાત્રે શુભમાં સાંભળી અમારો સ્વીકાર કરો. આમેન, આમેન. સમય ખાસ પ્રભુના આભાર માનતા વચન તરફ જઈએ. પ્રભુનું વચન એ પ્રમાણે કહે છે કે જ્યાં સુધી ઈશ્વરની નજર આપણા પર છે ત્યાં સુધી આસપાસના જોખમો અને સંકટોથી આપણે ભીવાની જરૂર નથી. અને તેથી કરીને આગળ વધતા એમ કહે છે કે આપણા જીવનમાં સંકટો અને દુઃખો આપણને તોડી પાડવાની, પરંતુ આપણને વધારે સારા બનાવવા પ્રભુ મોકલે છે. ને તેથી આજે એક પાત્ર વિશે આપણે જોવા માંગીએ છીએ બાઇબલમાં. એના વિશે અગાઉથી ભવિષ્ય વચન કહેવામાં આવ્યું હતું અને એવું એ પાત્ર જે મને ને તમને દુઃખ સહન સપ્તાહની દિવસો તરફ આગળ વધીએ એ પહેલાં મને ને તમને એ લાલ બત્તી ધરે છે, ચેતવણી આપે છે તેના જીવનના સારા પાસા અને ખરાબ પાસા, હકારાત્મક બાબત અને નકારાત્મક બાબત એના વિશે આજે જોવા માંગીએ છીએ. ને તેથી કરીને આગળ એમ કહેવામાં આવ્યું છે કે આપણા જીવનો જ્યારે ઈશ્વરને સોંપાઈ જાય છે ત્યારે બીજા પસાર કરતા તેઓ વધુ સલામત હોય છે. ને જે વ્યક્તિ ઈશ્વરને સોંપાઈ જાય છે તેને ઈશ્વર ક્યારે તજી દેતો નથી, કેમ કે તેનું વચન કહે છે કે હું તને કદી પણ તજી દઈશ નહીં, મૂકી દઈશ નહીં, તો જ્યાં જઈશ ત્યાં તારો દેવ યહોવા તારી સાથે રહેશે. આ પ્રભુ તેના પર ભરોસો કરનાર, વિશ્વાસ કરનાર, તેને અડેલનાર તેના પાત્રોને, તેના બાળકોને પ્રભુ વચન આપે છે. આજે એવા એક પાત્ર વિશે જોવા માંગીએ છીએ જેમાંથી લખેલી સુવાર્તા 27:1-10 કલમમાં જે લખવામાં આવ્યું એ વ્યક્તિ વિશે જોવા માંગીએ છીએ. પ્રભુ ઈસુ ખ્રિસ્તનો પસંદ કરેલો એ શિષ્ય, પ્રભુ ઈસુ ખ્રિસ્તની સાથે રહ્યો, ઈસુના જીવન સેવાનો તે ભાગીદાર બન્યો, ઈસુએ કરેલા ચમત્કારો તેને જોયા, ઈસુએ જે ભાષણો આપ્યા તે ભાષણ તેને સાંભળ્યા અને ઈસુનો પાવર, એનો અધિકારને પણ તેને જોયો અને ઈસુમાં મળેલી નવી આશાને નવા જીવનનો અનુભવ પણ તેને જોયા અને તેને અનુભવ્યા. છતાં પણ બાઇબલ એ વ્યક્તિ વિશે માર્ગને લખેલી સુવાર્તા તેના 14:12 કલમમાં એમ કહે છે કે તે માણસ જો જન્મ્યો ન હોય તો તેને માટે સારું થાય. આવા અફસોસની વાત આ વ્યક્તિ માટે લખવામાં આવી છે. અને વ્યક્તિ બીજું કોઈ જ નહીં પણ યહુદા ઈસ્કારિયોત, એક એવી વ્યક્તિ ઈસુની સાથે રહ્યો, ઈસુની સેવાનો અનુભવ કર્યો, ઈસુએ જે કંઈ પણ કર્યું એ બધી બાબતોને જોયું, અનુભવ્યું, પોતાના જીવનમાં એ રીતે આગળ વધ્યું અને 3.5 વર્ષ સુધી આ વ્યક્તિ ઈસુની સાથે રહ્યો. એ યહુદા ઈસ્કારિયોત માટે યોહાનની લખેલી સુવાર્તા તેનો 12:13 અને 2 કલમમાં એમ લખવામાં આવ્યું છે કે મનમાં તેને પરસ્પરિત કરવાની પ્રેરણા કરી. શેતાને મનમાં, તેને યહુદાના મનમાં પરસ્પરિત કરવાની પ્રેરણા કરી. ઈસુની સાથે હતો, ઈસુ તેની સાથે હતો, છતાં પણ શેતાને તેના મનનો કબજો લીધો. ને યોહાન 13:27 લખવામાં આવ્યું છે કે તેનામાં શેતાન બેઠો, શેતાન તેનામાં બેઠો. અને લૂકની લખેલી સુવાર્તા 22:3 લખવામાં આવે છે કે તેમાં શેતાન બેઠો. યોહાનની લખેલી સુવાર્તા 6:70 લખવામાં આવે છે કે તમારામાંનો એક જાણે તે શેતાન છે. ને યોહાન 12:6 લખવામાં આવે છે યહુદાને એક ઉપનામ આપવામાં આવે છે કે તે ચોર હતો. ઈસુની સાથે, ઈસુની સેવામાં, ઈસુએ કરેલા ચમત્કારો, ઈસુએ આપેલા એ ભાષણ, ઈસુએ કરેલા એ દરેકે દરેક કૃત્યનો અનુભવ કર્યા પછી પણ એના માટે એક ઉપનામ બાઇબલ આપે છે કે તે ચોર હતો. જો એ માણસ જન્મ્યો ન હોય તો
કે અફસોસ, જન્મ ના હોત તો એ સારું, ને ત્યાર પછી લખ્યું છે કે અફસોસ તે યહૂદા ના એ જીવન, એને કરેલી સેવા, મૂકેલો નમૂનો આજે પણ મને ને તમને પડકાર આપે છે, ચેતવણી આપે છે, લાલ બત્તી ધરે છે. ગીત શાસ્ત્ર 41:9 23 ભવિષ્ય વચન કહેવામાં આવે છે કે મારો ખાસ મિત્ર જેનો મને ભરોસો હતો તેને મારી સામે લાત ઉગામી, જેને ભરોસો હતો એને મારી સામે લાત ઉગામી. ને તેથી કરીને કોઈ કે પ્રમાણે કહ્યું છે કે ઈશ્વરે માણસનું સર્જન આનંદ શાંતિ પ્રેમ વેચવા કર્યું છે. દ્વેષ વેચવાની ઈર્ષા દ્વેષ અને વેરવૃત્તિને તમારા દિમાગમાં ઠાણું નાખવાની પરવાનગી આપશો તો એ તમારા દિમાગની હૃદયની પવિત્રતાને ભડકી જશે, ભાંગી નાખશે ને અંતે તમારો વિનાશ કરી નાખશે. ને તેથી કરીને આજે ફરીથી ઈશ્વરે મને શા માટે સર્જ્યો છે તેને તપાસ કરવાની વાત. યહૂદા ઈસ્કારિયોતના જીવનમાં કેટલીક હકારાત્મક બાબત હતી અને કેટલીક નકારાત્મક બાબત પણ હતી. ને આજે યહૂદા ઈસ્કારિયોતના જીવન વિશે હકારાત્મક બાબતો આજે આપણે જોવા માંગીએ છીએ. યહૂદા ઈસ્કારિયોત, તેનું નામ સરસ નામ હતું. યહૂદા નામનો અર્થ ઈશ્વરનો મહિમા થાવ એવો થાય છે, છતાં તેના નામ અને તેના કામમાં તફાવત હતો. પ્રેરિતોનો કૃત્ય તેનો 13મો અધ્યાય અને 6મી કલમમાં એ બાર ઈસુ બરિયસુ નામનું એક વ્યક્તિનું એક્ઝામ્પલ આપવામાં આવે છે, ઉલ્લેખ કરવામાં આવે છે, જેનો અર્થ થાય છે ઉદ્ધારનો દીકરો થાય છે. તેનું નામ ઈસુ જેવું હતું, પરંતુ હકીકતમાં તે દંભી પ્રબોધક અને જાદુગર હતો. નામ ઈસુના જેવું, પણ તેના કામ અંધકારના અને શેતાનના હતા, ને પરિણામે તે સ્થાપિત થયો ને અંધ બન્યો, ને નામને કારણે વ્યક્તિનો ઉદ્ધાર કે બચાવ થઈ શકતો નથી. નામ સરસ હતું, પણ નામ મુજબનું જીવન ને નામ મુજબની સેવા નથી. બીજી વાત, પ્રભુએ તેની પસંદગી કરી, એ 12 શિષ્યોની પસંદગીમાં યહૂદાની પસંદગી એ પણ પ્રભુનો આશીર્વાદ છે. ઈસુએ પ્રાર્થના દ્વારા શિષ્યોની પસંદગી કરી, લુક 6:12-13 મુજબ તેનું વર્ણન કરવામાં આવે છે. શિષ્યો સંપૂર્ણ નહોતા, શિષ્યોમાં નબળાઈઓ હતી, શિષ્યો અયોગ્ય હતા, છતાંય તેઓની અયોગ્યતાને જોઈને જ ઈસુએ તેઓની પસંદગી કરી, અને જેઓની પસંદગી કરી તેની પાછળ મૂળ કારણ એ હતો કે તેઓએ ઈસુની વાણી સાંભળી, તેઓએ ઈસુનો સ્વીકાર કર્યો, તેઓએ ઈસુ પર વિશ્વાસ કર્યો, ને તેઓએ સગરું મૂકીને ઈસુની પાછળ, પોતાના સ્વામી પોતાના ગુરુની પાછળ ચાલવાનો નિર્ણય કર્યો. પોતાનું ઘર, પોતાની જમીન, પોતાના ધંધો, પોતાનો રોજગાર, પોતાના ગમતા દરેક લોકોને, ઓળખતા દરેક લોકોને છોડીને મૂકીને તેઓ ઈસુની પાછળ ચાલ્યા. જ્યારે તેઓ ઈસુની પાછળ આવ્યા ત્યારે તેઓ પાસે કોઈ જ ઘર, કોઈ મોટો હોદ્દો નહોતો, તેઓને કોઈ પગાર કે વેતન નહોતું મળતું, કે વેતન આપવાનું, પગાર આપવાનું વચન પણ આપ્યું નથી. છતાંય તેઓની પસંદગી ઈસુએ કરી, જેમાં યહૂદા પણ એક શિષ્ય હતો. યહૂદા તેમાંનો એક શિષ્ય હતો, પોતાનું જે હતું મૂકીને ઈસુની પાછળ આવ્યો, અને પસંદગી ઈસુની હતી. યહૂદા અન્ય શિષ્યો કરતા ઘણી રીતે ચઢિયાતો હતો. ત્રીજી વાત, યહૂદાની ત્રીજી જે હકારાત્મક બાબત જોઈએ તો અન્ય શિષ્યો કરતા તેનામાં કંઈક અલગ હતું, ચઢિયાતું હતું. એનું નામ સરસ હતું, ઈસુએ તેને શિષ્યગણમાં પસંદગી કરી, અને યહૂદા અન્ય શિષ્યો કરતા ઘણી રીતે ચઢિયાતો હતો એ વિશે બાઇબલ કહે છે. અન્ય શિષ્યો કે ઉત્તર ભાગના ગાલિલ પ્રાંતના હતા, પરંતુ એકલો યહૂદા દક્ષિણ ભાગમાંથી આવ્યો હતો, અને યહૂદા પાસે ઉચ્ચ પ્રકારની કેળવણી પામેલો, ગણિતનું જ્ઞાન સારું ધરાવનારો, સારું મેનેજમેન્ટ કરનારો અને ખૂબ જ વિશ્વાસુ હોવો જોઈએ. યોહાન 13:29 તેના વિશે લખવામાં આવ્યું છે કે તેની પાસે થેલી હતી નાણા રાખવા માટે, સંભાળ કરવા માટે, અને સંભાળવાની સેવા તે કરતો હતો. ખજાની તરીકેની સેવા, કારભારી તરીકેની સેવા તે કરતો હતો, પરંતુ
ગીતશાસ્ત્ર 41:9 પ્રમાણે ભવિષ્ય વચન તેના માટેનું પૂર્ણ થયું કે મારો ખાસ મિત્ર મને ભરોસતો હતો, મારી રોટલી ખાતો હતો, અને ઈસુ સાથે ઘણી સંબંધ રાખનાર એ વ્યક્તિ માટે લખવામાં આવ્યું છે કે તેને અફસોસ. અન્ય શિષ્યોની જેમ યહૂદાને પણ એક સરખી તક આપવામાં આવી. નામ મુજબ સારું નામ, શિષ્યગણમાં તેની પસંદગી, ઉચ્ચ હોદ્દો ધરાવનાર, સારું શિક્ષણ, સારી કેળવણી પ્રાપ્ત કરનાર, અને અન્ય શિષ્યોની જેમ યહૂદાને પણ એક સરખી તક આપવામાં આવી હતી. એક સરખી તક શિષ્યોની સાથે એને પણ આપી. શિષ્યો યોહાનનો વિચાર કરીએ તો પ્રભુ સુ ખ્રિસ્તને જ્યારે વધસ્તંભ પર ચડાવવામાં આવ્યા ત્યારે યોહાનને પ્રભુ સુ ખ્રિસ્ત કહે છે પોતાની માની સોંપણી યોહાનને કરે છે, હે ભાઈ જો તારો દીકરો, અને યોહાનને કહ્યું જો તારી માં. યોહાન અંત સુધી વિશ્વાસ રહ્યો. પિતર નકાર કર્યા પછી પણ તેને પસ્તાવાની તક આપી, પસ્તાવાની તક આપી, અને પિતર પાછો ફર્યો. યહૂદા માટે પણ તક હતી, તે સારામાં સારી કેળવણી વ્યક્તિ, કેળવણી પ્રાપ્ત કરેલી વ્યક્તિ, સારો ઉપદેશ કરી શકે એવી વ્યક્તિ, એ સમયમાં અપાર શિષ્યોગણમાં તેની ગણના ખજાનજી તરીકેની મેનેજમેન્ટ કક્ષાની વ્યક્તિ, છતાં પણ પ્રભુથી દૂર જઈને પ્રભુને પરહસ્પાધીન કરનાર બની. પ્રભુ હંમેશા એને વિશ્વાસુ રહ્યા, પણ યહૂદા સતત અવિશ્વાસુ રહ્યો. સારું નામ ધરાવતો ઈસુએ તેની શિષ્યગણમાં પસંદગી કરી. અન્ય શિષ્યો કરતા તે ઘણી રીતે ચડિયાતો હતો. અન્ય શિષ્યની જેમ તેને પણ એક સરખી તક મળી, તો પણ તેના જીવન નકારાત્મક અને નકારાત્મક બાબતો આપણે જોઈએ છે. આજે યહૂદા મને ને તમને ચેતવણી આપનાર પાત્ર. યહૂદાની કેટલીક નકારાત્મક બાબતો પણ હતી. માથી 26:15 લખવામાં આવ્યું છે, માથી લખેલી સુવાર્તા તેનો 26મો અધ્યાય અને 15મી કલમમાં એ યહૂદા વિશે નકારાત્મક જે બાબત લખવામાં આવી છે તે બાબત એ પ્રમાણે છે કે ત્યારે યહૂદા ઇસ્કારે નામે તે 12માનો એક મુખ્ય યાજકની પાસે જઈને કહ્યું કે હું તેને તમારે સ્વાધીન કરું તો તમે મને શું આપવા રાજી છો. હું તેને તમારે સ્વાધીન કરું તો તમે મને શું આપવા રાજી છો. સ્વાર્થી યહૂદા ઈસુની સાથે રહેતો હોવા છતાં પણ સ્વાર્થી, સ્વાર્થ, કઈક મળવાની આશા, મેળવી લેવાની આશા, મુખ્ય યાજકો પાસે જઈને પૂછે છે હું તેને એટલે ઈસુને જો હું તમને સોંપું તો તમે મને શું આપવા રાજી છો, શું આપશો, મને શું આપશો, મને શું લાભ મળશે, તેનો સ્વાર્થ તે જાહેર કરે છે. સ્વાર્થ ઈસુની સાથે ચાલતા, ઈસુની સાથે જીવતા, ઈસુની સાથે સેવામાં ભાગીદાર થતા, ઈસુએ કરેલા ચમત્કારો જોયા પછી પણ ઈસુને વેચી દેવાની વાત, પોતાના સ્વાર્થ માટે પોતાના સ્વામી, પોતાના ગુરુને વેચી દેવાની વાત. ને યહોશુઆ 7:21 જૂનો કરાર એ કહે છે કે આખાને લોભ કર્યો ને તેનું પરિણામ તે મરણ લાવ્યું. લોભ સ્વાદ એ મરણ તરફ લઈ જવું. ઉત્પત્તિ 3:5-6 લખવામાં આવ્યું છે કે લાલસાની વાત એ મરણ તરફ લઈ જવું. માથી 4 પ્રભુ ઈસુ ખ્રિસ્તના પ્રલોભનની વાત આવે છે. વજન કરવાની વાત, સ્વાદ અને લોભ કેળવવા કેવળ વિનાશ લાવે છે, બીજું કંઈ જ લાવી શકતું નથી. ને તેથી કરીને 1 Timothy 6:10, કેમ કે દ્રવ્ય લોભ સગરા પ્રકારના પાપનું મૂળ છે. અને સભા શિક્ષક 5:10 કહે છે કે રૂપાનો લોભી રૂપાથી તૃપ્ત થશે નહીં. સ્વાર્થી યહૂદા સ્વાર્થી હતો. બીજું, યહૂદાના વિચારો દુષ્ટ હતા. ઈસુ સાથે હોવા છતાં પણ એના વિચારની વાત. યોહાન 12:1-8 જો આપણે વાંચીએ તો યહૂદાનું વલણ ત્યાં ખુલ્લું કરે છે. ઈશ્વર
ઈશ્વરનું વચન હંમેશા વ્યક્તિ કેવો છે એને ખુલ્લું કરે છે. યહુદા ના વિચારોની વાત યોહાન 12માં લખવામાં આવ્યું છે કે યહુદાનું વલણ એ મૂલ્યવાન અત્તરનો બગાડ શા માટે પ્રશ્ન કરે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત અને શિષ્યોની હાજરીમાં યહુદા એ આ વાત પૂછી કે આ અતિશય મૂલ્યવાન અત્તરનું બગાડ શા માટે તમે કરો છો ને મૂલ્ય ગરીબોને કેમ ના આપ્યો? તેને ગરીબોની ચિંતા હતી માટે નહીં, પણ તે ચોર હતો અને તે થેલી રાખતો હતો ને તેનું મન બીજી વાતો વિશે વિચાર કરતો હતો. તે ચોર હતો. આજે ઘણી બધી વખત મારા તમારા વિચારોનું વલણો છો ઈસુ સાથે, ઈસુની મંડળીમાં, ઈસુના લોકો સાથે હોય, પણ યહુદા જેવું વિચારતો તો નથી ને, યહુદાની જેમ સ્વાર્થી વૃત્તિ તો ધરાવતા નથી ને. ફરીથી ચેતવણી આપે છે, બગાડ શા માટે? બગાડ શા માટે? જેમ જેમ યહુદાની ઉંમર વધતી ગઈ તેમ તેમ તેની ખરાબ બાબતોમાં તે વૃદ્ધિ પામતો ગયો અને સારી બાબતોમાં તે બગડતો ગયો. વધતી ઉંમરમાં માણસ જેમ જેમ ઉંમરમાં વૃદ્ધિ પામે તેમ સારી પ્રવૃત્તિ અને સારી એવો તે વિકસાવે. પણ યહુદા માટે કંઈક અલગ બાઇબલ કહે છે. યહુદાની શરૂઆત તો શરૂઆતમાં તે સારો હતો, પરંતુ ઉંમર વધતા તે ખરાબ થતો ગયો. ઈસુ સાથે રહેતો હોવા છતાંય પણ આત્મિકતામાં તેનાથી દૂર સંસારિક વાતોમાં ઓતપ્રોત થઈ ગયો. ઈસુ સાથે રહેતો હોવા છતાંય એના મગજમાં ઈસુના વિચારો, સેવાના વિચારો એને, પણ સંસારના વિચારોએ તેના પર હકુમત લીધો, સ્થાન લીધું, અને સંસારના વિચારો તેના પર આવી ગયા, હાવી થઈ ગયા. અને બાઇબલ એમ કહે છે કે તેનામાં શેતાન રહેતો. ઈસુ સાથે રહેતો, સેવા કરતો, બધું હતું, છતાં પણ શેતાને યહુદામાં સ્થાન લીધું. ધર્મ વિશ્વાસને એક કમાણીનું સાધન બનાવી બેઠો, પોતાના ગુરુ અને પોતાના સ્વામીને પૈસાથી વેચી નાખ્યો અને ચાંદીના 30 સિક્કા તે વખતના ગુલામની કિંમત હતી ને તેટલી કિંમતમાં પોતાના સ્વામી પ્રભુ ઈસુ ખ્રિસ્તને તેને વેચી દીધો. એ ગુલામની કિંમતમાં પોતાના સ્વામી પોતાના ગુરુને તેને વેચી દીધો. અને ચોથી એની જે નકારાત્મક વાત, એ યહુદાનો અધૂરો પસ્તાવો. પોતાના ગુરુ પોતાના સ્વામીને માત્ર 30 સિક્કામાં તેને વેચી દીધા પછી પસ્તાવો તો થયો. લખવામાં આવ્યું છે માથી 27માં જો તમે વાંચો તો ત્યાં લખવામાં આવ્યું છે કે યહુદાને પસ્તાવો થયો. 3 કલમમાં કે તેને પરસ્વાધીન કરનાર યહુદાને પસ્તાવો થયો ને પેલા 30 રૂપિયા મુખ્ય યાજકોની તથા વડોની પાસે લાવીને કહ્યું કે નિરપરાધી લોહી પરસ્પાધીન કર્યાથી મેં પાપ કર્યું છે. ત્યારે તેણે કહ્યું કે તેમાં અમારે શું? મુખ્ય યાજકોએ અને વડીલોએ કહ્યું એમાં અમારે શું? પસ્તાવો કર્યો, પણ પ્રોપર જગ્યાએ તે ગયો નહીં. અધૂરો પસ્તાવો. એ પ્રોપર જગ્યાએ ગયો હતો, ચોક્કસ પસ્તાવો તેને કર્યો, પણ એ પસ્તાવો એમાં અધૂરો પસ્તાવો હતો. અને તેને તો વધસ્તંભ પાસે આવવાની જરૂર હતી, એને એ ઈસુ પાસે જવાની જરૂર હતી, કેમ કે ઈસુ પાસે જો પાછો ફર્યો હોય તો ચોક્કસ એને નવું જીવન એને મળ્યું હોય. પરંતુ તેથી વિરુદ્ધ દિશામાં જઈને પોતાના જીવનને તેને ખલાસ કરી નાખે. ઈસુ પાસે આવ્યો હોય તો તેને માફી મળ્યું હોય. બાઇબલમાં લખવામાં આવ્યું છે પિત્તરનો પસ્તાવાની વાત, તો યહુદાના પસ્તાવાની પણ નોંધ અંદર લખવામાં આવી હોય. ઈસુ સાથે રહેતો હોવા છતાં પણ પસ્તાવો કરવામાં તે અધૂરો હતો. અધૂરું સમર્પણ, અધૂરો વિશ્વાસ, ઈસુ પ્રત્યેની અધૂરી આસ્થા યહુદાને નર્ક તરફ લઈ જાય છે, નાશ તરફ લઈ જાય છે. તેમાં કોઈ શંકાને સ્થાન નથી. અને જીવન આપનાર ઈશ્વરની ઈચ્છા વિરુદ્ધ પોતાની ઈચ્છાની ઈચ્છાથી જીવનનો અંત આવવાનો અને તેને પસ્તાવો તરીકે, પ્રશ્ચાતાપ તરીકે ઓળખાવી શકાય નહીં. યહુદા માટે જો ધાર્યો તો પ્રભુ પાસે આવે તો ચોક્કસ એને જીવન મળે. પસ્તાવો પ્રભુએ એ જો કર્યો હોય તો પ્રભુ ચોક્કસ એને માફી આપે, પણ યહુદા એ કરતો નથી. પણ તેથી વિરુદ્ધ દિશામાં જઈને ગળે ફાંસો ખાધો.
અને પોતાના જીવનને ટોકાવી દીધું. ત્યાર પછી આગળ વાત કરવામાં આવ્યું કે યહૂદા પોતાના સ્મરણો તેની યાદો મુક્ત હોય. વ્યક્તિ જેવું જીવે, વ્યક્તિ જેવું જીવન જીવે તેવા સ્મરણો તેની યાદો તેની પાછળ મુક્ત જાય છે. અને જ્યારે યહૂદા મંદિરમાં રૂપિયા ફેંકીને નીકળી ગયો માંથી 27 મુજબ અને દરે ફાંસો ખાધો, ત્યારે યાજકોએ કે મંદિરના ભંડારમાં એ નાણાં લીધા નહીં, પણ તેનું લોહીનું ખેતર, કુંભારનું ખેતર, એ મૂલ્યનું તેને કુંભારનું ખેતરમાં તેનો ઉપયોગ કર્યો. યહૂદા પોતાના કાર્યોના સ્મરણો યાદો મુક્ત ગયો અને પડદીઓ સ્ત્રીઓને ડાંટવા માટે તે લોહીનું ખેતર તેને ઉભું કર્યું. કેવા સ્મરણો, કેવી યાદો, કેવા ભૂતકાળો, કેવા કામો આપણે આપણા જીવનોમાં મૂકવા માંગીએ છીએ, બહુ અગત્યની વાત. યહૂદાનો સ્મરણો આજે પણ યાદ અપાવે છે. શેતાન બેઠો, શેતાને તેના જીવનમાં સ્થાન લીધું. અધૂરું સ્મરણ, સમર્પણ, સ્વાર્થ, વિશ્વાસઘાત, વિરોધ, વેરભાવનું જે પરિણામ આવ્યું એ ઈસુથી દૂર લઈ જઈને એને મરણ તરફ લઈ ગયું. ખ્રિસ્તી કુટુંબ અને ખ્રિસ્તી વ્યક્તિ તરીકે આજે ફરીથી જીતેલા આત્માઓ સમા આપી, પ્રેમ કરી, ધીરજ રાખી ઈસુના રાજ્યની સુવાસ અને તેના બધો આધાર આપણા સેવા પર રહેલો છે. આજે મારા માટે શું છે એ બહુ અગત્યની વાત છે. તમારી વાણી એ તમારા વિચારોનો પડવો છે, તમારું વર્તન એ તમારા વિચારોનું પરિણામ છે, અને તમારું કાર્ય એ તમારા વિચારોનો અભિનય છે. અને તેથી કરીને આજે ફરી તપાસ કરીએ. એક વ્યક્તિનો તેમના મરણ પહેલાં ભૂલમાં ન્યૂઝપેપરમાં એક જીવંત વ્યક્તિની મરણ નોંધાવી ન્યૂઝપેપરમાં, અને વ્યક્તિને આશ્ચર્ય થયું. ન્યૂઝપેપરમાં લોકો મારા માટે શું કહે છે તે એ વ્યક્તિ વાંચવા લાગ્યો, કે લોકો મારા વિશે શું કહે છે, લોકો મને કેવી રીતે જુએ છે, લોકો મારા વિશે શું વિચારે છે. અલગ અલગ સારી ટીકા અને નિંદા કરતી ટીકા, અને તેને આશ્ચર્ય થયું. વિચાર કર્યો અને તપાસ કરી. આજે મારા માટે શું, યહૂદા માટે લખવામાં આવ્યું છે કે તેને ગળે ફાંસો ખાધો અને મરી ગયો, ત્યાં વાત બંધ થઈ ગઈ. એના એ પૈસા કામ આવ્યા નહીં, ઈસુ સાથે ચાલેલું અને ઈસુ સાથે કરેલી સેવા એને કામ આવી નહીં અને એના જીવનને ત્યાં ટોકાવી નાખ્યું. આજે મારા માટે શું, મારો પ્રભુ મારા માટે શું કહે છે, બહુ અગત્યની વાત. યહૂદાના સારા અને નણસા પાસા, પ્રભુની મંડળીમાં ઓળખાઈએ છે, ચાલીએ છે, જીવીએ છે, આગળ વધીએ છે, પણ યહૂદા જેવું તો નથી ને, સ્વાર્થ વૃત્તિ સાથે, વેર વૃત્તિ સાથે આગળ વધી રહ્યા નથી ને. તપાસ કરીએ, સ્વાર્થ મંડળીમાં, ખ્રિસ્તી કુટુંબમાં, ખ્રિસ્તી સમાજમાં આજે ઘણા બધા યહૂદા મને તમને પડકાર આપે છે. નાની નાની એવી સ્વાર્થ વૃદ્ધિ કુટુંબને, મંડળીને, સમાજને છીનભીન કરી નાખે છે. તેથી કરીને તમારી વાણી એ તમારા વિચારોનો પડઘો છે, તમારું વર્તન એ તમારા વિચારોનું પરિણામ છે, અને તમારું કાર્ય એ તમારા વિચારોનો અભિનય છે. જીવી તો રહ્યો છું ઈસુ સાથે, પણ જીવન દ્વારા ઈસુનો મહિમા થાય છે. ઈસુની મંડળીમાં સ્થાન અને માન તો છે, પણ ઈસુને ગમતું એવું જીવનની સેવા કરું છું. ફરી તપાસ કરવાની વાત આવે, ફરી તપાસ કરવાની વાત આવે, અને પ્રભુ એના માટે મને ને તમને સહાય કરે. યહૂદા સાથે રહ્યો, સાથે ચાલ્યો, સાથે સેવા કરી, પણ છેવટે કશું પ્રાપ્ત કરી શક્યો નહીં. યહૂદા કશું પ્રાપ્ત કરી શક્યો નહીં. ને તેથી કરીને ભજન સંગ્રહમાં ગીત નંબર 105માં એ યહૂદાને સાક્ષી, યહૂદાના જીવનની સાક્ષી ને ધ્યાનમાં રાખતા આ ગીત છે. ખરેખર બહુ સારું ગીત છે. આવતા રવિવારથી પેશન વીકના દિવસો, પેશન વીકની મિટિંગો શરૂ થશે, ત્યારે ફરીથી યહૂદાનું પાત્ર મને ને તમને તૈયાર કરે છે કે હું ઈસુ સાથેના જીવનમાં, એની સાથેની સેવામાં, એની સાથેની આધીનતામાં, એની સાથેના સંબંધમાં હું ક્યાં છું એ તપાસતા
ભજન સંઘમાં ગીત નંબર 105 એ ગીતના જે શબ્દ છે એ શબ્દ આજે ફરીથી મને અને તમને ચેતવણી આપે છે સો જાણતા અજાણતા એ યહૂદાનું જીવન તો હું નથી જીવતો ને, સ્વાર્થ વૃત્તિનું કરી લેવાનું, બનાવી લેવાનું, પામી લેવાનું એ પ્રકારનું જીવન તો નથી ને. ફરી એની તપાસ કરીએ, ફરીથી પ્રભુ મને તમને તક આપવા માંગે છે. સારી બાબત ઘણી બધી હતી, કેળવણી સારી હતી, પસંદગી સારી હતી, નામ સારું હતું, પણ તેનું કામ એના જીવન પ્રમાણે નામ પ્રમાણેનું નથી. અને તેથી કરીને તેનો અંત પણ એવો જ આવ્યો, અંત પણ એવો જ આવ્યો. અને તેથી કરીને ભજન સલાહમાં 105 નંબરનું ગીતના અમુક શ્લોક ગાતા ત્યાર પછી પ્રાર્થનામાં જોડાવા માંગીએ છીએ. અને પ્રભુ આ વચનો દ્વારા માનીને તમને સ્પર્શ કરે, તૈયાર કરે, યહૂદાઈ સ્તરેથી પાત્ર ફરીથી જે મને શીખવે છે પ્રભુ સાથેના સંબંધમાં મને દ્રઢ કરે, મજબૂત કરે, કાં તો હું યહૂદા જેવું જીવન જીવું છું તો આજે ફરી પ્રભુ મને સ્પર્શ કરીને તેમાંથી બહાર કાઢે અને તેની સાથેના સંબંધમાં મને દ્રઢ કરે. 105 નંબરનું ગીત ભજન સંગ્રહના દિન કેવો પ્રભુએ બતાવ્યો પ્યારા ઈશુને ધર્મને ચઢાવ્યો એ ગીતના શબ્દમાં ને હું કરી આપણે ગાવા માંગીએ છીએ. દિનૈ કેવો પ્રભુએ બતાવ્યો પ્યારા ઈશુને ધર્મને ચઢાવ્યો એ તો કોરિયો સાત તમારી આ દીનતા સ્વીકારીને તમારા તરફથી મળતી પાપની માફી પ્રાપ્ત કરવાની
તમારી સાથેના સંબંધમાં પુનઃસ્થાપિત થવાની તક આપે છે ત્યારે પ્રભુ આભાર માને મારા જીવનોને તમારા હાથમાં સોંપે છે અને પ્રભુ આ દિવસોમાં ને ત્યાર પછીના દિવસોમાં પ્રભુ લેન્ટના દિવસ અને પેશન વીકના દિવસોમાં તમારું વચન તમારો આત્મા અમારી સાથે વ્યવહાર કરે વાત કરે માટે પ્રભુ સહાય કરજો અમારા જીવનોને તમારા સલામત હાથોમાં સોંપતા પ્રાર્થના યેશુ પ્રભુમાં સાંભળી અમારો સ્વીકાર કરો આમેન આમેન આ સમય આપણે સમર્પણ ગીતમાં આપણે આગળ વધીશું ગીતમાં જોડાઈશું ત્યાર પછી છેલ્લી પ્રાર્થનામાં આપણે જોડાઈશું અને છેલ્લો આશીર્વચનમાં જોડાઈશું ને તેમાં માનવ નિષ્ફળ સાહેબ તેમાં આપણને દોરવણી પૂરી પાડશે जी
કર્મને અમારા જીવંત પ્રેમાળ અને કૃપાળ ઈશ્વર પિતા, આજની ઓનલાઈન આ વર્શિપ સર્વિસને માટે અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. તમારા વાલા સેવક એ વચનની સેવા દ્વારા જે શિક્ષણ આપ્યું, અમને ગાઈડલાઈન આપી, અમને ઉત્તેજન આપ્યું, તમારો આભાર માનીએ છીએ. આજની આ ભજન સેવાની અંદર અમે સહભાગી બની શક્યા, અમે તમારા નામને ધન્યવાદ જ આપીએ છીએ. આ સમય અમારી એ પ્રાર્થના છે કે વચનના પ્રકાશની અંદર નવેસરથી અમે અમારા જીવનનું સમર્પણ તમને કરીએ છીએ. તમે અમારો અંગીકાર કરો, અમારું બાકીનું જીવન તમારા મહેમાનાર્થ અમે ગુજારી શકીએ એ માટેની કૃપા, આશીષ, સહાય, માર્ગદર્શન અને દોરવણીને સામર્થ્યને શક્તિ તમે પ્રત્યેકને આપો એવી અમારી ખાસ પ્રાર્થના છે. આગામી સપ્તાહથી જે દુઃખ સહન સપ્તાહની મીટિંગો શરૂ થશે એને પણ તમે બહુ જ આશીર્વાદિત કરજો એવી અમારી ખાસ પ્રાર્થના છે. ઈસુ પ્રભુના નામમાં માંગીએ છીએ, માટે તમે સાંભળોને સ્વીકાર કરો, આમેન. પ્રભુ ઈસુ કરી પ્રાર્થના પ્રસાદ સાથે બોલીએ. ઓ આકાશમાં મારા બાપ, તમારું નામ પવિત્ર મનાવો, તમારું રાજ્ય આવો, જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાઓ. દિવસની અમારી રોટલી આજ અમને આપો, જેમ અમે અમારા ઋણીઓને માફ કર્યા છે તેમ તમે અમારા ઋણોને માફ કરો, અમને પરીક્ષામાં ન લાવો, અમને ગુંડાથી છૂટો કરો, કેમ કે રાજ્ય, પરાક્રમ તથા મહિમા સર્વકાળ સુધી તમારા છે, આમેન. હવે પ્રતાપનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તની કૃપા, ઈશ્વર પિતાનો પ્રેમ અને પ્રભુ પવિત્ર આત્માની સંગત આ પણ પ્રત્યેકની સાથે, તેના વાલા સર્વ લોકની સાથે હમણાંથી સદા સર્વકાળ સુધી હોજો, આમેન.
His son, and now.
Give thanks with a grateful heart.